नमस्कार, स्पेशल रिपोर्ट में आपनुं स्वागत छे। हूँ छूं आपनी साथे संध्या। कोरोना सामेनी लड़ाई में केटलाक पात्रों एवा छे जे जाणी जोईने आ महामारी ने फैलावानुं काम करे छे। कोविड प्रोटोकॉल नो भंग करता आ लोको मुश्किलीनुं कारण बन्या छे, ज्यारे केटलाक लोको एवा पण छे जे आ आफत ने कमाणीनो अवसर बनावी चूक्या छे। जरूरी दवानी काळाबजारी थी लई अने केटली हॉस्पिटल मन फावे तेवी फी वसूली रही छे अने आवा लोको पर लगाम लगावा माटे सरकारे हजु कड़क कार्यवाही करवी जोईए। जो कि सवाल तो ए छे कि आ संकटना समयमां सौदाबाजी केम, आ कोरोना काळमां केम थई रह्या छे काळा बजार। देश कोरोना सामे एक युद्ध लड़ी रह्यो छे। आ युद्धने जीतवा माटे लोको एकबीजानी मदद करी रह्या छे, मानवतानुं उदाहरण पूरुं पाड़ी रह्या छे। एक एक श्वास माटे संघर्ष करता दर्दियों सुधी राहत पहुंचाड़वानो प्रयास थई रह्यो छे। ऑक्सिजननी अछत दूर करवा माटे एडी चोटीनुं जोर लगाववामां आवी रह्यु छे। आ संकटना समयमां पण मानवता जीवित छे, पण आ संकटमां केटलाक मानवताना दुश्मन पण छे। कोरोना काळमां करप्शन, दवाओना काळा बजार, हॉस्पिटलोनी मनमानी, जे लगनथी समाजसेवी संस्थाओ दिवस रात मदद करी रही छे, जेटली गंभीरताथी सरकारो कोरोना पर काबू मेळववानो प्रयास करी रही छे, एटली ज बेदरकारी, एटलो ज भ्रष्टाचार। विश्वास नथी आवतो तो आ तस्वीरो जुओ। सूरत, गुजरात, रेमडेसिविर इंजेक्शन कौभांड। कोरोना सामेनी जंगमां केटलीक दवाओ असरकारक साबित थई रही छे। रेमडेसिविर इंजेक्शन पण तेमांथी एक छे। रेमडेसिविरनी वधती मांगने लई काळा बजारीઓ सक्रिय थई गया छे। सूरतमां कोरोनानी सारवार माटे जरूरी इंजेक्शनना कौभांडनो पर्दाफाश थयो। पीसीबी पोलीसे रेमडेसिविर इंजेक्शननी काळाबजारीનું કૌભાંડ ઝડપી પાડ્યું છે। પોલીસે બાતમીના આધારે ડોક્ટર સાહિલ ઘોઘારી સહિત ચાર લોકોની ધરપકડ કરી। આરોપીઓ 13-14 હજારમાં ઇન્જેક્શનનું વેચાણ કરતા હતા। પોલીસે આરોપીઓ પાસેથી 3 ઇન્જેક્શન સહિત 1.23 લાખનો મુદ્દામાલ કબજે કર્યો। સુરત શહેરના પીસીબી શાખાના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન પીસીબી શાખાના એક પોલીસ કર્મચારીને એક ચોક્કસ બાતમી મળેલી કે આ કોરોના પેન્ડેમિકના સમયગાળામાં કેટલાક ઇસમો રેમડેસિવિર ઇન્જેક્શન પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે બ્લેકમાં વેચાણ કરી રહ્યા છે અને જેમની પાસે પોતાને કબજામાં રાખવા કે વેચાણ અંગે કોઈપણ પ્રકારનું લાયસન્સ પણ નથી। સુરત, ગુજરાત, એક્સપાયરી ડેટના ઇન્જેક્શન। સુરત ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઉભેલા આ આરોપીઓ જે મહામારીના સમયે દર્દીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી કરી રહ્યા હતા કમાણી। એક આરોપીનું નામ દિવ્યેશ પટેલ છે, જે ભાજપના પૂર્વ કોર્પોરેટર સાધના પટેલના પુત્ર છે, જ્યારે બીજાનું નામ વિશાલ અવસ્થી છે, જેઓ ફાર્માસિસ્ટ છે। ફરિયાદીએ દિવ્યેશ પાસેથી 7000 પ્રતિ ઇન્જેક્શનના ભાવથી 6 ઇન્જેક્શન ખરીદ્યા હતા, પરંતુ ડોક્ટરે આ ઇન્જેક્શન એક્સપાયરી ડેટના હોવાનું કહેતા પોલીસને જાણ કરાઈ અને તપાસના અંતે દિવ્યેશને દબોચી લેવાયો। તપાસમાં સામે આવ્યું કે વિશાલે દિવ્યેશને રેમડેસિવિર ઇન્જેક્શન આપ્યા હતા। શ્વાસ બચાવવા માટે વલખા મારી રહેલા દર્દીના પરિવારજનો સાથે ઠગાઈ કરી આરોપી દિવ્યેશ કાળી કમાણી કરતો હતો। અમદાવાદ, ગુજરાત, ઇન્જેક્શનના નામે ઓનલાઈન છેતરપિંડી। જો તમને સોશિયલ મીડિયામાં રેમડેસિવિર ઇન્જેક્શનના વેચાણ માટેના આવા મેસેજ મળે તો ચેતી જજો, આ મેસેજ ખોટા છે। લેભાગુ તત્વો કમાઈ લેવા માટે આવા મેસેજ વાયરલ કરી રહ્યા છે। અમદાવાદની એક વ્યક્તિએ સોશિયલ મીડિયાના એક ગ્રુપમાં આ પોસ્ટ વાંચી રેમડેસિવિર ઇન્જેક્શનનો ઓર્ડર આપ્યો। 3000નું એક પેટે 6 ઇન્જેક્શન માટે 18000 રૂપિયાનું ઓનલાઈન પેમેન્ટ પણ કરી દીધું। જો કે વાયદા પ્રમાણે 3 કલાકમાં ઇન્જેક્શન ન મળ્યો। ઓર્ડર લેનારને ફોન પણ કર્યો, પણ તેણે ફોન જ બંધ કરી દીધો, જેને જોતા પીડિતે સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરી અને પોલીસે ટેકનિકલ સર્વેલન્સ ગોઠવી મધ્યપ્રદેશના રીવા જિલ્લામાંથી આરોપીની ધરપકડ કરી। જે મેસેજ છે એ ઘણા લોકોએ સમજ્યા જાણ્યા વગર ફોરવર્ડ કર્યો છે,
तो આપણાને એવું લાગતું હોય કે આ મેસેજ દવાની જરૂર આપણાને નથી પણ બીજાને કોઈકને હોઈ શકે એવા સારા ઇન્ટેન્શનથી આ બધા લોકોએ સામાન્ય લોકોએ આ મેસેજ ફોરવર્ડ કર્યો હતો અને આ થોડાક જ દિવસમાં અને આ જે આરોપીએ આ જે મેસેજ મોકલવાનું ચાલુ કર્યું તો એ સામાન્ય લોકો દ્વારા આખા દેશમાં પહોંચી ગયો છે અને દેશમાં ઘણા બધા લોકો જોડે આ ટાઈપની ફ્રોડ થઈ છે ભરૂચ ગુજરાત इंजेक्शन ना काला बाजार नु कौभांड शहर शहर काला बाजारीओ सक्रिय थया छे भरूच माथी क्राइम ब्रांचे कोरोना नी सारवार मा असरकारक रेमडेसिविर इंजेक्शन नु कौभांड झड़पी पाड्यु क्राइम ब्रांचे तबीब सहित त्रण लोको सामे गुनो नोंधी बे लोको नी धरपकड़ करी रेवाड़ी हरियाणा कोरोना काल मा काला बाजार હાલના સમયમાં જ્યાં કોરોનાની સારવાર માટેના ઇન્જેક્શન અને દવાઓની અછત સર્જાઈ રહી છે ત્યારે તકનો લાભ લેવા ગઠિયાઓ સક્રિય થયા છે હરિયાણાના રેવાડીમાં આવા ગઠિયાઓ પર સકંજો કસવામાં આવ્યો અહીં 2000 રૂપિયાની કિંમતનું ઇન્જેક્શન 23000 રૂપિયામાં વેચવામાં આવી રહ્યું હતું तो मौके पर उसने ट्रांसफर किया है उससे पूछताछ की गई उसके पास कोई लाइसेंस वगैरह इस बारे में नहीं मिला इंजेक्शन नहीं दे रहे न सीएमओ में दे रहे हैं कोई पूछता ही नहीं है आप कर लो कहाँ भर्ती आप कर रहे हैं मातृका हो अभी आप बता रहे कितने में इंजेक्शन मिल रहा है आपको ब्लैक में जो दे रहे हो आप 28000 रुपए का दे रहे हैं आप इंदौर मध्य प्रदेश हॉस्पिटल ना बिल पर बबाल આ તસવીરો ઇન્દોરની એક હોસ્પિટલની છે જે અખાડો બની ગઈ છે કોરોના દર્દીના સગાવાલાઓ અને હોસ્પિટલ તંત્ર વચ્ચે મામલો મારામારી સુધી પહોંચ્યો હોસ્પિટલના સ્ટાફે મહિલાને માર માર્યો આરોપ છે કે હોસ્પિટલમાં ભરતી રવિ પ્રકાશની પુત્રીઓ હોસ્પિટલમાંથી વધુ બિલ માંગવામાં આવતા વિરોધ કરી રહી હતી જ્યારે હોસ્પિટલ તંત્ર વધુ રૂપિયા માંગ્યા હોવાને લઈને નનૈયો ભણી રહ્યું છે આ વાતે જ બંને પક્ષો વચ્ચે મારપીટ ચાલુ થઈ જ્યારે કાઉન્ટર પર મૂકેલા 1,00,000 રૂપિયા હોસ્પિટલ સંચાલકોએ લઈ લીધા તેમનો તે પણ આરોપ છે કે પોલીસે આરોપીઓને પોલીસ સ્ટેશન લઈ જઈ છોડી મૂક્યા मतभेद तो इनको कल से ही चल गए थे पर आज वो सेटिस्फाई नहीं थे तो महावीर हॉस्पिटल शिफ्ट कर रहे थे इसी बीच में कुछ बिल जो बना कि प्राइवेट वार्ड का बिल कुछ 10,000 आता है 7,000 आता है जनरल वार्ड का ऐसा कुछ था तो उसमें बिल में कुछ अंतर आया 6-7 हज़ार का इस बात पे इनका आपस में विवाद डूंगरपुर राजस्थान धारा सभ्य नियमों छड़े चौक भंग करो એક તરફ કોરોના કાળમાં કાળા બજાર બીજી તરફ કોરોનાની ગાઈડલાઈનનો ભંગ કોરોના કાળમાં લગ્નો તો થઈ રહ્યા છે પણ કોરોનાના નિયમોનું પાલન કર્યા વિના આ તસવીરોમાં તમને કોરોનાની કોઈ ગાઈડલાઈનનું પાલન નજરે નથી પડી રહ્યું ન સોશિયલ ડિસ્ટન્સિંગ ન માસ્ક તમને તે જાણીને આંચકો લાગશે કે આ લગ્ન રાજસ્થાનના 84થી ભારતીય ટ્રાઇબલ પાર્ટીના ધારાસભ્ય રાજકુમાર રોહતની છે ધ્યાનથી જુઓ વરરાજા બનેલા ધારાસભ્ય જ માસ્ક નથી પહેર્યો लग्न में भीड़ एटली के कोरोना ने न आवु होए तो पण आवे विधायक की शादी में पूरा इलाके के लोग उमड़ते और मैंने सबसे अनुरोध किया और सबने मेरी बात को माना और सब समझदारी से नहीं आए हैं मैं कम से कम लोगों की लाके यहाँ पर शादी कर रहे हैं मेरा विशेष सबसे अनुरोध है कि इस गाइडलाइन की पालना करें और बहुत कम से कम लोग ले जाके शादी आयोजन करवाएं પ્રજાના સેવક ગણાતા ધારાસભ્ય નિયમોનું કેવી રીતે પાલન કરી રહ્યા છે તે સ્પષ્ટ જોઈ શકાય છે જો તેમણે જ માસ્ક નથી પહેર્યું તો પછી બીજા લોકો કેમ માસ્ક પહેરે ફરિયાદ બાદ પોલીસ પહોંચી ધારાસભ્યને તો છોડી દેવામાં આવ્યા તેમના સસરાને 25,000નો દંડ ફટકારી સંતોષ માન્યો અમારે જે દૂસરે સ્ટાફ હૈ જિનકો ભી કાર્યવાહી કરને કા અધિકાર હૈ વો
हमने दिए थे और ज़्यादातर सभी जगह पर शादियों में विजिट की गई, जहाँ भी उनको उल्लंघन लगा वहाँ पर कार्रवाई सबके द्वारा की गई है। इमेज वाला क्या कर रही है? उसमें एसटीएम को हमने बोल दिया था, उन्होंने जाके नियमानुसार जो जुर्माना बनता है उसी के हिसाब से कार्रवाई की। ललितपुर उत्तर प्रदेश लग्नमा नाचता जानैयाओ। कोरोना झड़पथी फैलाई रह्यो छे, दररोज केटलाय लोकोना मौत थई रह्या छे, તેમ છતાં લગ્નમાં કોરોના ગાઈડલાઈનનો છેદ ઉડાવવામાં આવી રહ્યો છે। કેટલાય કાળાબજારીઓ છે કે જે હોસ્પિટલમાં દાખલ દર્દીઓના ભાગના ઓક્સિજન પર કબજો કરી બેઠા છે। આ તે લોકો છે જેના કારણે હજારો લોકોના શ્વાસ પર સંકટ છે, જે ઓક્સિજન ચેઇનની સપ્લાયમાં વિઘ્ન રૂપ બની રહ્યા છે। કાળાબજાર કરતા આવા લેભાગુ તત્વોનો થયો છે પર્દાફાશ। દેશના શ્વાસ અટકી ગયા છે। તે માટે કોરોનાને જવાબદાર ઠેરવવામાં આવી રહ્યો છે। પણ તમે તે સત્યથી વાકેફ છો કે શ્વાસોને સંભાળનારા પહેલા તેને તોડનારા લોકો કોણ છે? કોરોનાના જે દર્દીઓ માત્ર ઓક્સિજનની અછતના કારણે મોતના આંકડામાં ફેરવાઈ રહ્યા છે, તેમના ગુનેગાર કોણ છે? તમારા મારા અને દેશના ભાગનું ઓક્સિજન ક્યાં જઈ રહ્યો છે? કોરોનાના દર્દીઓ સુધી પહોંચતા પહેલા જ પ્રાણવાયુને કોણ બીજે ડાયવર્ટ કરી રહ્યું છે? ન્યૂઝ 18 ના ગુપ્ત કેમેરામાં કોરોના કાળનું સત્ય કેદ થયું છે, જે કદાચ તમે ટીવી પર જોયું હશે, જે સમયે આખા દેશના લોકો પોતાના શ્વાસ બચાવવા માટે ઓક્સિજન માટે ભટકી રહ્યા હતા। તે સમયે દેશના કેટલાય શહેરોમાં ઓક્સિજનનું કાળા બજાર ચાલુ થયું હતું। ઓક્સિજન પર ગુપ્ત ખબર મળી, હોસ્પિટલથી લઈ ઘરો સુધી ઓક્સિજનની અછતથી થતા મોતના સમાચારો વચ્ચે ન્યૂઝ 18 ની ટીમને એક ચોંકાવનારી સૂચના મળી। ખબર આપનારે કહ્યું કે દિલ્હી NCRમાં ઓક્સિજન પ્લાન્ટની બહાર સિલિન્ડર વેચવામાં આવી રહ્યા છે। ઓક્સિજન ઇમરજન્સી સામે ઝઝૂમી રહેલી હોસ્પિટલોમાં સિલિન્ડર મોકલવા જોઈએ, તેના બદલે રસ્તાઓ પર જ સોદો થઈ રહ્યો છે, એટલે રસ્તા પર જ ઓક્સિજનના કાળા બજાર થઈ રહ્યા છે। અમારી ટીમ આ પડતાલ માટે નીકળી પડી ગાઝિયાબાદ, એક ઓક્સિજન પ્લાન્ટ, રસ્તા પર ઓક્સિજનના કાળા બજાર। અમારી ટીમ ગાઝિયાબાદના એક ઓક્સિજન પ્લાન્ટની બહાર પહોંચી ગઈ। પ્લાન્ટની બહારનો નજારો જોઈ અમારી ટીમને અહેસાસ થઈ ગયો કે અહીં ઓક્સિજનને લઈને મોટું બ્લેક માર્કેટિંગ થઈ રહ્યું છે, કેમ કે અમારા કેમેરામાં પ્લાન્ટની બહાર સિલિન્ડરો ભરેલું એક ટ્રક જોવા મળ્યો। ટ્રકની આસપાસ કેટલાય લોકો હતા। ઓક્સિજનના કાળા બજાર સાથે જોડાયેલા સત્યને શોધવા માટે સપ્લાયર સાથે વાત કરવી જરૂરી હતી, જો કે ઓક્સિજનના સોદાગર શંકા જાય તો હુમલો પણ કરી શકે તેમ હતા। પણ કોરોનાના દર્દીઓના શ્વાસ સાથે જોડાયેલા આ ઓપરેશનને અંજામ આપવા માટે અમારી ટીમ આગળ વધી। ગાઝિયાબાદના ઓક્સિજન પ્લાન્ટ બહાર જે ટ્રક ઊભો હતો તે એક સપ્લાયરનો હતો, જે મિની ટ્રકમાં ઓક્સિજન સિલિન્ડર ભરાવ્યા બાદ પ્લાન્ટની બહાર જ ઊભો હતો। પૂછતા ખબર પડી કે તે ટ્રકની અંદરના બધા ઓક્સિજન સિલિન્ડર ભરેલા છે અને તેને જલ્દી હોસ્પિટલ મોકલવાના છે। સપ્લાયરે અમારી ટીમને કહ્યું કે ટ્રકમાં રાખેલા સિલિન્ડર દિલ્હી NCRની હોસ્પિટલમાં મોકલવાના છે,
પણ અમારી ટીમના મનમાં સવાલ ઉઠી રહ્યો હતો કે પ્લાન્ટમાંથી એક ટ્રક સિલિન્ડર ભરાવી નીકળેલો સપ્લાયર આખરે તેને હોસ્પિટલ કેમ નથી મોકલી રહ્યો. અમારી ટીમે ફરી એકવાર તેને પૂછ્યું કે અમને કેટલા ભરેલા સિલિન્ડર મળી શકે તેમ છે. તો પહેલા સપ્લાયર ઇનકાર કરવા લાગ્યો, પણ પછી ચોંકાવનારો જવાબ આપ્યો. સિલિન્ડર એક કરવા દો યાર, કેટને કા જરૂર પૈસે જી વાત નહી હૈ, ય હોસ્પિટલ મે જાના જરૂરી હૈ. તમારા ભી હોસ્પિટલ, ય તો મે કૈસે કહે રહા હું, કરવા નહી રહી, ય બસ રહેંગે ક્યા ફાયદા. કરવા દો યાર, એક ઓપર તો દે દે હમ હો પાતા તો મે દે દેતા. કરવા દો યાર, સપ્લાયરે પહેલા દાવો કર્યો કે એક પણ સિલિન્ડર આપી શકે તેમ નથી, કેમ કે ટ્રકમાં લાગેલા તમામ સિલિન્ડર હોસ્પિટલ મોકલવાના છે. પણ પછી બહુ સરળતાથી પોતાનો નંબર આપી દીધો, તે કહીને કે આરામથી વાત કરીએ. અહીં વાત કરવાનો સીધો અર્થ છે સોદો. દર્દીના ભાગના ઓક્સિજન સિલિન્ડરના કાળા બજાર.